નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વોઇસ ઓફ વડોદરા ન્યૂઝ। નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલોફર ખાન। વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે। આજ રોજ વેસ્ટર્ન રેલવેના કર્મચારીઓ ભૂખ હડતાલ પર ઉતર્યા હતા। તેઓએ જણાવ્યું હતું કે જ્યાં સુધી સરકાર તેમની માંગને સ્વીકારે નહીં ત્યાં સુધી તેઓ દ્વારા આંદોલન કરવામાં આવશે અને જ્યાં સુધી તેમની સમસ્યાનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી તેઓ ધરણા પ્રદર્શન કરશે અને તેઓએ મીડિયાના માધ્યમથી રજૂઆત કરવામાં આવી કે તેમની સમસ્યાનો હલ થાય તેવી માંગ વેસ્ટર્નના કર્મચારીઓ દ્વારા કરવામાં આવી હતી। બ્યુરો રિપોર્ટ હનીફ મંસૂરી સાથે નીલોફર ખાન। ધન્યવાદ। આજે ઓલ ઇન્ડિયા રેલવેમેન્સ ફેડરેશનના આહવાન પર પૂરા ઇન્ડિયન રેલવેમાં દરેક ડિવિઝનોમાં હંગર સ્ટ્રાઇકનું એક આયોજન કરવામાં આવ્યું હતું, જેનું મુખ્ય કારણ અમારી ઘણા સમયથી લોંગ પેન્ડિંગ ડિમાન્ડ્સ છે। એમાં મુખ્ય ડિમાન્ડોમાં અમારી જે રેલવેનું જે પ્રમાણે પ્રાઇવેટાઇઝેશન થઈ રહ્યું છે, જે પ્રમાણે અમારા સ્ટેશનો વેચાઈ રહ્યા છે, જે પ્રમાણે અમારી ટ્રેનો વેચાઈ રહ્યા છે, એનો અમને વિરોધ છે। એના ઉપરાંત સરકારને અમે ઘણીવાર રજૂઆત કરી કે જે ન્યૂ પેન્શન સ્કીમ 2004થી લાગુ કરવામાં આવી છે એ કર્મચારીઓના હકમાં બિલકુલ નથી, જેને નિરસ્ત કરીને ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરવી જોઈએ, જેનાથી પૂરતું પેન્શન રેલવે કર્મચારીઓને મળી રહે। છતાં સરકાર એ વાત અમારી ધ્યાન પર લઈ નથી રહી। એના ઉપરાંત લગભગ 1 લાખથી વધારે વેકન્સી સેફ્ટી કેટેગરીની અંદર ખાલી છે, જેને ઘણીવાર રજૂઆત કરવા છતાં પણ સરકાર નથી ભરી રહી। એના સિવાય અમારું જે રેલવે કર્મચારીઓના મકાનો છે, જેને જર્જરિત હાલતોમાં હોવા છતાં પણ સરકાર ફંડનું બહાનું કાઢીને એ મકાનોનું રિપેરિંગ નથી કરી રહી। 8મું પે કમિશન લાગુ કરવા માટે પણ અમારી આ એક એની અંદર અમારું ડેમોન્સ્ટ્રેશનમાં એક વન ઓફ ધ માંગણી છે। આવી બધી માંગણીઓને લઈને ઓલ ઇન્ડિયા રેલવેમેન્સ ફેડરેશને હંગર સ્ટ્રાઇકનું 1 દિવસની નોટિસ આપી હતી। સરકાર દ્વારા આ અમારી હંગર સ્ટ્રાઇકને નિરસ્ત કરવામાં આવી છે અને એમાં જેટલા પણ લોકો ભાગ લેવા માંગતા હતા એમની તમામ રજાઓ કેન્સલ કરીને આ અમારા આંદોલનને કચડવાનો પ્રયાસ કર્યો છે। પણ વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન બડોદા મંડલે એ નક્કી કર્યું છે કે સંવિધાને અમને જે અધિકાર આપ્યો છે અમારી માંગણીઓને લઈને શાંતિપૂર્ણ પ્રદર્શન કરવાનો, તો અમે અમારી માંગણીઓને લઈને શાંતિપૂર્ણ પ્રદર્શન કરવા માટે આ ધરણાનું આયોજન કરેલું છે। વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ જો અમારી લોંગ પેન્ડિંગ ડિમાન્ડ્સ છે એ જો સરકાર દ્વારા એના પર ધ્યાન નહીં આપવામાં આવે તો આજની તારીખે અમારો દરેક રેલ કર્મચારી ત્રસ્ત છે, માનસિક તણાવમાં કામ કરી રહ્યો છે। એ કર્મચારીનું તમે પરીક્ષા લઈ રહ્યા છો, એ કર્મચારી ઉગ્ર સ્વરૂપ ધારણ કરશે તો એ ઉગ્ર સ્વરૂપમાં પછી સરકારના ના પાડવા છતાં પણ અમે હંગર સ્ટ્રાઇક કરીશું। જરૂર પડે તો રેલનો ચક્કાજામ કરીશું અને જરૂર પડે તો પબ્લિક સાથે વાતચીત કરીને અમે રોડ પર પણ ઉતરવાની તૈયારી આપીશું। મારો પરિચય, હું સંજય પવાર, ડિવિઝનલ સેક્રેટરી વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન।